મહુવા ખાતે 10મા દિવસે દશામાની મૂર્તિને જળમાં વિસર્જિત કરવામાં આવી છે. મારું નામ મહેતા ઈશા છે અને અમારા ગ્રુપનું નામ એન્વાયરમેન્ટ કન્ઝર્વેટિવ યુથ ક્લબ છે અને અમારો મુખ્ય ઉદ્દેશ એ છે કે જેવી રીતે આપણે આપણા ઘરને સ્વચ્છ રાખીએ છીએ તેવી જ રીતે આપણે પ્રકૃતિને એટલે કે પૃથ્વીને પણ સ્વચ્છ રાખવાની છે. જેવી રીતે આપણું ઘર આપણા ઘરને આપણે માનીને સ્વચ્છ રાખીએ છીએ એવી રીતના પૃથ્વી પણ આપણું ઘર જ છે, તો આપણે એને પણ સ્વચ્છ રાખીએ, બહાર પ્લાસ્ટિકનો કચરો ના ફેંકીએ. એટલા સરસ ફરવાલાયક સ્થળો ઉપર આપણે જતા હોઈએ છીએ ત્યારે પ્લાસ્ટિકનો કચરો લઈને જાઓ છો, તેને ડસ્ટબિનમાં નાખો અથવા ત્યાં જે વ્યવસ્થા કરવામાં આવી હોય છે એમાં તમે ભાગરૂપ બનો. થેન્ક યુ. મારું નામ ભેડા જયદીપ છે અને મારા ગ્રુપનું નામ પર્યાવરણ સંરક્ષણ મંડળ છે. અમે પાછલા 2 વર્ષથી આ વર્ક કરીએ છીએ અને આ વખતે દશામાના વિસર્જનમાં આપણા મામલતદાર સાહેબ શ્રી અને વન વિભાગ દ્વારા સારો એવો સપોર્ટ મળ્યો છે અને ગત વર્ષ કરતાં આ વર્ષે માટીની મૂર્તિનું પ્રમાણ બહુ વધુ જોવા મળ્યું છે અને પીઓપીનું મૂર્તિનું પ્રમાણ ઓછું જોવા મળ્યું છે. આપણે જો આ વસ્તુ બધામાં ખાસ એવી જોવા મળી છે કે લોકો પ્રકૃતિ તરફ વળી રહ્યા છે અને માટીની મૂર્તિનું સ્થાપન કરી રહ્યા છે અને આ વખતે નગરજનોનો સારો એવો સપોર્ટ રહ્યો છે અને આપણે જોઈએ તો પ્લાસ્ટિકનું પ્રમાણ પણ ઓછું જોવા મળ્યું છે. સ્વચ્છતા પ્રેમી માટે શું કહેવું છે કે જે આપણે જે ભવાની મંદિરની બીચ છે એની ઉપર જે લોકો જેમ તેમ ફેંકે છે એની માટે શું તમે કહેવા માગો છો? એની માટે તો ખાસ એવું કે જે લોકો આવા ધાર્મિક સ્થળો ઉપર જાય છે ત્યાં જે પોતાનો કચરો સાથે લઈ જાય છે એ મહેરબાની કરીને પોતાનો કચરો પાછો લઈ લેવો. એનું કારણ એમ છે કે આ જે દરિયાઈ જીવ છે એ પોતે એને ખોરાક સમજીને ખાઈ જાય છે અને એનાથી એનું મૃત્યુ થાય છે. બીજું એ કે આ કચરોનું વિઘટન બહુ જાજા વર્ષોએ થાય છે અને એનાથી આપણી જમીન પણ મૃત અવસ્થામાં પામે છે. અમો વન વિભાગ મહુવા અને મહુવાના અલગ અલગ NGO દ્વારા આજે દશામાની પીઓપીની મૂર્તિઓ અને માટીની મૂર્તિઓનું વિસર્જન દરિયા કિનારે હોવાથી અમો લોકોએ આજે બધાએ સાથે મળીને એવું આયોજન કરેલું કે પીઓપીની મૂર્તિઓ દરિયામાં નહીં પધરાવા દેવાની અને માટીની મૂર્તિઓ દરિયામાં પધરાવાની, જેના કારણે પીઓપીની મૂર્તિ તમે દરિયામાં પધરાવો જેના કારણે જળચર પ્રાણીઓ છે એનો સર્વનાશ થાય છે અને આપણી પ્રકૃતિને ઠેજ પહોંચે છે. બીજી વાત, પીઓપીની મૂર્તિઓ વર્ષો સુધી એનું ડિસ્પોઝ થતું નથી જેના કારણે આપણા પગ નીચે કચડાય, કોઈ પશુ હોય એને માથે ચાલે જેના કારણે માતાજીની આસ્થાને ઠેજ પહોંચે છે. અને પીઓપીની મૂર્તિઓ જો તમે વધારેમાં વધારે એનો ઉપયોગ ન કરો એવી અમારી વિનંતી છે અને આ વર્ષે અમોને ખાસી બધી માટીની મૂર્તિઓનું વિસર્જન જોવા મળેલું અને અમોની વિનંતી એવી જ છે કે દર વર્ષે આપણે જે આયોજન કરીએ છીએ એમાં વધારે વધારે માટીની મૂર્તિનું વિસર્જન થાય અને આપણી પ્રકૃતિ બચી રહે એવી અમોની નમ્ર વિનંતી છે. જય હિન્દ, જય ભારત.